મારું નામ ભરતભાઈ પટેલ છે. મારું ડેરી કોડ છે 4310 BMC છે અને મેં ડેરીનું નામ દિવસ્ય ડેરી ફાર્મ રાખેલું છે. મેં આયુષ્માન કંપનીના બિલ લગાવ્યા છે અને એનું મારે 80 થી 90% રિઝલ્ટ મળ્યું છે અને સારું એવું રિઝલ્ટ છે. અને મારી ગાયો લગભગ 66-70 જેવી છે અને એને હીટમાં હવે ટાઈમસર ખબર પડી જાય છે, બીમારીમાં ખબર પડે છે અને વિયાણમાં એમાં એલર્ટ કરે છે આપણને.